બાપા કહે છે કે સ્વામી, અમે જે ભગવાનનું સુખ ભોગવીએ છીએ ને એ સુખ તમને સહુને આપીએ છીએ. અમારા જોગ સમાગમ વાળા તમે સહુ જે અમે સુખ ભોગવીએ છીએ એ સુખ ભોગતા બનો. જે ભૂતકાળમાં જે ભગવાન હતા, જે મુક્ત પુરુષો હતા, જે ભક્તો હતા, બાઈઓ ભાઈઓ, એ જ ભગવાન આજે પણ સત્સંગમાં એ જ ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ છે. અને એવા જ વિશ્વાસુ અને સમર્પણના અંગવાળા જે શાસ્ત્રમાં જે ભક્તોના નામ ગવાય છે એવા ભક્તો, સંતો, બાઈઓ ભાઈઓ આ જ સત્સંગમાં વર્તમાન સમયે પણ છે. સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી અને સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા, આ બંને સદગુરુને બાપાશ્રીએ કંકોત્રી લખીને કચ્છમાં તેડાવ્યા. સ્વામી, આ સમયો છે, રામપર વેકરામાં ધનબા પારણ રખાવી છે, જરૂર તમે જલ્દી પધારો અને જેટલા સંતો ભક્તોને આવવું હોય સૌને સાથે તેડીને આવજો. સમયો થયો, 15 દિવસની પારાયણ થઈ, બધાએ લાભ લીધો. બાપાશ્રી, વૃંદાવન સ્વામી, ઈશ્વર બાપા, અમદાવાદના સંતો, મૂળીના સંતો, ભુજના સંતો, બધાએ લાભ લીધો. પછી પાણપતિ સૌના સ્થાને સંતો ગયા. ઈશ્વર બાપા, વૃંદાવન સ્વામી બાપાની સેવામાં રહ્યા છે અને વૃષભમાં રહ્યા થકા એ બાપાશ્રીનો યુગ સમાગમ કરે છે. એક વૈશાખ વદી 5મની રાત્રિ હતી અને વૃંદાવન સ્વામી, ઈશ્વર બાપા, બાપાશ્રી બિરાજમાન હતા. સદગુરુ દયાળુ એટલે ઈશ્વર બાપા અને વૃંદાવન સ્વામીએ બાપાશ્રીને વાત કરી, પ્રાર્થના કરતા કહ્યું કે બાપા, તમે અમને કંકોત્રી લખીને તેડાવ્યા છે, સ્પેશિયલ આમંત્રણ આપીને તેડાવ્યા છે અને તમારા આમંત્રણે કરીને અમે અહીં આવ્યા છીએ. તો બાપા, અમને કંઈ સરપાવ આપો, રાજીપાનો પુરસ્કાર આપો. તને બાપાશ્રી કહે કે સદગુરુ મોટા જેવું જમે છે ને એવું પોતાના જોગવાળાને જમાડે છે. બાપા કહે છે કે સ્વામી, અમે જે ભગવાનનું સુખ ભોગવીએ છીએ ને એ સુખ તમને સહુને આપીએ છીએ. અમારા જોગ સમાગમ વાળા તમે સહુ જે અમે સુખ ભોગવીએ છીએ એ સુખ ભોગતા બનો. આવો અમારો આશીર્વાદ છે, સરપાવ છે. બંધુઓ, પોતે જે સુખે સુખિયા છે એ સુખ આપણને આપે છે. મોટાની બહુ દયા. પેલા અચ્યુતદાસજી સ્વામી નાના બાળક હતા, સ્વરૂપાન સ્વામી, સંતદાસજી, એમની સેવા કરી, સંતો પ્રસન્ન થયા. બેટા માગ, સ્વામી બહુ આવડે નહીં, કંઈ તમને વાલું હોય એ આપો. બંને સંતો વિચાર કરતા થઈ ગયા, આ છોકરો નાનો છે પણ બહુ હોશિયાર ડાયો છે, કે વાલું હોય આપો, આપણને શું વાલું. બંને સંતો વિચાર કરતા થઈ ગયા અને વિચારના અંતે નિર્ણય કર્યો બંને, આપણને વાલામાં વાલા શ્રીજી મહારાજ. બંને સંતો બોલ્યા, બેટા જા, અમારા જેવી તારી સ્થિતિ થાવ. અને તત્કાળ જેવા બંને સંતો નિરાવરણ દૃષ્ટિવાળા હતા
એવા ને એવા એ બાળ સ્વરૂપે રહેલા અચ્યુતદાસજી સ્વામી એ 7 વર્ષની ઉંમરે નિરાવરણ દૃષ્ટિવાળા થઈ ગયા. બંધુઓ, મહારાજ અને મોટાના યોગમાં આવો લાભ છે. એ જેવા સુખિયા છે એવા સૌને, આ પણ સૌને સુખિયા કરવા માગે છે. બાપા કે સ્વામી, જે અમે જમીએ છીએ એવું તમને જમાડવું છે. કહેતા અમે જે સુખ ભોગવીએ છીએ એ સુખ તમને આપવું છે, અમારે તો આપવું છે. પણ જેને લેવાનું છે ને એને છેડો ધરવો જોઈએ. આપના તૈયાર હૈ. સાईं બાપા કહે છે, દેનાર તૈયાર હૈ, લેનાર કે ખામી. ભગવાન ને ભગવાનના મુક્ત પુરુષો બંધુઓ આપવા જ આવ્યા છે. બસ જે કોઈ યોગ સમાગમમાં આવે, જે કોઈ ખપવાળો થઈને આવે, લ્યો મૂર્તિ, લ્યો મૂર્તિ, લ્યો મૂર્તિ. મૂર્તિ આપવા જ આવ્યા છે. તૈયાર હે દેનાર, લેનાર કે ખામી. આપના તૈયાર છે, પણ બાપા કે એ અમે આપવા તૈયાર છે, પણ લેવા માટે, ઝીલવા માટે ખોરો ધરવો જોઈએ. આ ખોરો આમ પાલો પાથરવો જોઈએ, દાસ ભાવથી યાચના કરવી જોઈએ. પાલો પાથરવો શું વસ્તુ છે? આ દાસ ભાવથી યાચના છે. ભગવાનના દર્શન કરે ને, પાલો પાથરીને હાથ જોડે. શું કરે? પાલો છેડો, પાલો ન હોય તો ખોડો પાથરીને હાથ જોડે મસ્તકનામાં આવે, આમાં નાખો. દાસ ભાવ, દીન ભાવ કેળવવો ખપે મોટા પાસે. માટે બાપાશ્રી કહે કે સ્વામી, અમે જેવું જમીએ છીએ એવું અમારે સૌને જમાડવું છે, પણ જીવને ખપ અને ત્વરા કરવી જોઈએ. ખપ જાગવો જોઈએ. અને ખપ જાગે ને તો ત્વરા એટલે ઉતાવળ. રહી ગયો, હું રહી ગયો એમ થાય. પેલા ખપ જાગતો નથી. ખપ જાગે તો ઓટોમેટિક ત્વરા થાય, હું રહી ગયો. અને ખપ જાગતો નથી એનું કારણ છે મહિમામાં કસર છે. જો મહિમા સમજાય તો બંધો કહેવું ન પડે. પાઉન્ડ અને ડોલરનો મહિમા સમજાયો છે તો કોઈને સમજાવવા પડે, શીખવાડવું પડે છે બંધુઓ. પાઉન્ડ આમ કમાવાય વધારે, કોઈને શીખવાડવું નહીં પડે. આવડી જ જાય. બીજું બધું ભણાવવું પડશે. પણ પૈસા ગણતા કે પૈસા કેમ વધારે કમાવા એ આઈડિયા તો નવા નવા હવને અંદર ઉઠી જ જાય કે ભાઈ એકના 100 થાય છે, એકના 105 થાય છે. કે આમ તે વળકે ને વપરાય, આમ કરીએ તો આમ મળે, આમ કરીએ પછી ઊંઘ આવે. રાતે 3 વાગે જાગી જવાય, નાય તો તૈયાર થઈને લાગી જવાય ને. શીખવાડવું પડે કોઈને, બેટા વહેલો જાગજે કહેવું પડે. પહેલાં બધાને કહેવું પડે, જાગને બેટા, સમય થઈ ગયો, ઊંઘવા દો ને હજુ. પણ જાણે પછી આ કડ ચડી જાય ને પછી કોઈને જગાડવા પડતા નથી. ઓટોમેટિક જાગી જાય. હા બંધુ, મહિમા સમજાય તો ખપ જાગે, અને મહિમા સમજાય ખપ જાગે એ ત્વરા થાય, હું રહી ગયો, આ આગળ નીકળી ગયો, હું રહી ગયો. કરો બળ બરોબર. મહારાજ કે જીવને ખપ અને ત્વરા કરવી જોઈએ. મોટા આગળ છેડો ધરવો જોઈએ, દાસ ભાવ કેળવવો જોઈએ. થોડા જીવગણ ઉભા રહે ને તો કાંઈ ન મળે. સદાવત અપાતું હોય ને, છેડો ધરે એને મળે. કોઈ ન ધરે ઉભો તો ઠૂંઠાની જેમ ઉભો મળે? ઠૂંઠાની જેમ ઊભો રહે તો કાંઈ ન મળે. બાપાશ્રી વાતોમાં કહે છે, આ મેઘ તો વરસે છે, પણ જે ઝાપ જેવા થાય ને એમાં પાણી ઠરે.
અને ટેકરા જેવા રહે તો પાણી રડી જાય. હે, ડુંગરા ઉપર પર્વત ઉપર મેઘ વરસે પણ અહીંયા તળાવ ભરાય છે કે? પુષ્કળ પાણી શિખર પર પુષ્કળ પાણી વરસે પણ અહીંયા કાંઈ ભરાતું નથી. પાણી તળેટીમાં ઝાબ એટલે ખાડો, જ્યાં ખાડા હોય અહીંયા પાણી ભરાય. એમ બંધુઓ, મહારાજાને મોટાની કૃપા તો આખા સત્સંગ ઉપર અખંડ વરસી રહી છે. પણ આપણે બંધુઓ દીનતાથી, દાસ ભાવથી, ગરજવાન થઈને મોટા આગળ છેડો ધરવો જોઈએ તો મળે. આ તો મહારાજ અને મોટા પાસે પણ અકળ રહે. એટલે સાંઈ બાબાની વાતોમાં આપણે 4 કિમ્યાગરને સોનું કરતાં શીખવું હતું, 4 વ્યક્તિને. પછી એને ખબર પડી કે પેલા ફલાણા મહાત્મા છે, જંગલમાં રહે મહાત્મા, એને આ કળ આવડે છે, કે આ વિદ્યા એને આવડે છે. એટલે એની પાસે ગયા. શીખવું હતું હોનું કરતા, પણ શિષ્ય ભાવથી ના આવ્યા અને બીજી અલગ મલકની વાતો કરીને કહેવા લાગ્યા કે કેમ આમ જાણી લઈએ મહાત્મા પાસે હોનું કેમ થાય છે એમ. મહાત્મા થોડા ભાવથી બધી વાત મહાત્મા તો કરી બધી, અને કરી પ્રેક્ટિકલ પણ કરી બતાવ્યું. વૃક્ષ હતું, પાંદા લીધા, આમ કહે લોખંડ પર નાખ્યો રસ, હોનું થઈ ગયું. પેલા મલકા મહાત્માજી અમે પણ એમાં હોનું કરીએ છીએ કે સારું, કે મહાત્માજી સારું, કે ત્યાં રવાના. એવું ઝાડ આવ્યું, એ પાંદા તોડ્યા, મહર્યા, ઘણો રસ નાખ્યો લોખંડ ઉપર, પ્રેક્ટિસ કરે, જો તો ખરા, કાંઈ થયું નહીં. એવું ને એવું લોઢું રહ્યું, સ્ટીલનું સ્ટીલ જ પડ્યું રહ્યું. હલા પેલા મહાત્માજી આમ આમ એક ટીપું નાખ્યું તો હોનું થઈ ગયું હતું. આપણે તો આખું આને નવરાઈ દીધું. એ જ ઝાડ છે, એ જ રસ છે, તો કેમ થતું નથી? પછી 4માંથી એકને અંદર અક્કલ જાગી કે આવા ગુરુ નહીં મળે, ચાલો પાછા દાસભાવ રાખીને શીખીએ એની પાસે. પાછા આવ્યા. પછી દાસભાવથી કહ્યું કે અમે ટ્રાય તો ઘણી કરી પણ ન થયું, અમને સાચી રીત બતાવો ને. તારે જ મહાત્માજીએ કહ્યું કે હાલો મારી સમક્ષ કરો પ્રયોગ. જ્યાં પાંદડા તોડવા ગયા પેલા ભાઈ, આમ તોડ્યા, ઊભા રહો, અહીં જ તમારી ભૂલ થાય છે. આ પાંદડા તોડવામાં તમારો નખ, આમ નખથી પાંદડા પકડો છો ને, તોડો છો ને, એ જ તમારી ભૂલ થાય છે. તમારો નખ એને અડે છે એટલે એનું સત્વ ચાલ્યું જાય છે. કેમ તોડવાના જુઓ. મહાત્માજી ચપટીમાં પાંદડા પકડ્યા, ચપટીમાં નીચે ટીપું નાખ્યું, નખનો સ્પર્શ થવા દીધો નહીં. ઓ બંધુઓ, વસ્તુ વિગત આવી છે. હંમેશા મહારાજ પાસે, મોટા પાસે હંમેશા ખુલ્લા નિખાલસ ભાવે જેટલું વર્તાય ને એટલો લાભ મળે. આ બંધુ શું દાસ ભાવ જોઈએ, નિખાલસતા જોઈએ. આવી કાઠી છે હો નિખાલસતા. બાપાશ્રી કહે કે છેડો ધરવો જોઈએ, ગરજવાન થવું જોઈએ, વિશ્વાસ કેળવવો જોઈએ અને પાત્રતા કેળવવી જોઈએ. આ બધું આપણે કરવાનું. શું કરવાનું છે? પાત્રતા આપણે કેળવવાની છે. અન્યત્ર બાપાશ્રીની વાતોમાં નાના સેવકદાસજી સાંઈ પ્રશ્ન કરે છે, બાપા કંસારા કૂટી કૂટીને પાત્ર કરે છે. આ તાંબાના ઘડા આવે ને, એને જો આમ ટીપીલા હોય બધા, એ કંસારા એને કૂટી કૂટીને, ટીપી ટીપીને મોટું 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 કરતા જાય. આ કુંભાર હોય ને, કુંભાર પ્રજાપતિ, એ જે આ માટલા ઘડે ને, આવડું મોટું માટલું કંઈ ચાક ઉપર ન ઉતરે. ચાક ઉપર તો નાનું જ માટલું ઉતરે.
પછી એને અંદર પથ્થરો રાખીને બહાર ટીપલા મારીને મોટું મોટું કરતા જાય. એટલે નાના સેવક સ્વામી કે બાપા કંસારા કૂટીને પાત્ર કરે છે, એવી રીતે અમને ટપોળીને પાત્ર કરો. બાપા શ્રી કહે સ્વામી પાત્ર કરનાર તો તૈયાર છે, પણ પાત્ર કરનારના વચનરૂપી ટપલા ખમવા કાઠા છે. શું છે? અહીં કયા ટપલા ખમવાના છે? સત્સંગમાં વચનરૂપી ટપલા ખમવાના છે. મહારાજને મોટા જે કાંઈ આપણને આજ્ઞા કરે, કંઈક ઠપકો આપે, કઠણ વચન કહે, એ ટપલા ખમવાના છે બંધુ. એ ટપલા જે ખમે ને એ પાત્ર બને. હે મહારાજને મોટા કે મારા હિતમાં કહે છે, એ કહે તેમ મારે વર્તવું છે, તો બંધુ પાત્રતા કેળવાતી જાય. પણ મને જે દેખી ગયા છે, બીજો કોઈ દેખાતો જ નથી, મારી વાહે પડી ગયા છે, તો પાત્રતા ટપલું ખમ્યું કહેવાય નહીં. એમ બાપાશ્રી કહે છે કે પાત્ર થવું જોઈએ, વિશ્વાસ કેળવવો જોઈએ. વિશ્વાસીને શિષ્ય ભગવાન મોટા. જે જેના વિશ્વાસે બેસે ને એને બધી જ જવાબદારી એ ઉપાડે. પણ આપણે આપણી બુદ્ધિનો દોડ કરીએ ને આગળ, મહારાજ અને મોટાના વચનમાં પણ આપણે આપણી બુદ્ધિ લડાવીએ છીએ. એના કારણે બધું દુઃખી થઈએ છીએ. આગળનો તેરો કાળ પડ્યો ને, મહારાજે બધાને ચેતાવ્યા. કાકોજી પૂંજોજી ભગવાનના દર્શને આવ્યા હતા મહેથાણના ગઢપુરમાં. ભગવાને કહ્યું કાકાજી પૂંજાજી ક્ષત્રિય દરબાર હતા, રાજા હતા, કે અગ્નોત્તરો કાળ આવી રહ્યો છે, આવતી સાલે અનાજ ભરજો, ઢોર ઢાંખર વેચીને અનાજ ભરજો. અને ગયા બજારમાં લેવા પણ હો. અને બજારમાં ગયા ત્યાં લીમડીના પેલા મૂળજીભાઈ શેઠ મળ્યા. અરે પૂંજા દરબાર તમે બજારમાં કેમ? કે એટલે કાકોજી પૂંજોજી કહે કે શેઠ મહારાજે એવી આજ્ઞા કરી છે કે દુકાળ આવી રહ્યો છે, માટે ઢોર ઢાંખર વેચીને પણ અનાજ ભરજો. કે એટલે અનાજ લેવા આવ્યા છીએ. એટલે પેલા શેઠ કહે કે અરે દરબાર રાજા, ભગવાન તો અલમસ્ત જાતિ કહેવાય. એ તો આવી ઘણી આજ્ઞાઓ કરે, પણ આપણે થતું હોય એમ થાય. પાછા ગયા, મહેથાણ પહોંચી ગયા, અનાજ ન ખરીદ્યું. ભગવાનના વચનમાં એટલા વિશ્વાસમાં કચાશ રહી, તો પછી કેવા હેરાન પરેશાન થયા. બંધુ મોટાના વચનમાં એ આજ્ઞા, જો એમની આજ્ઞા લઈએ તો પ્રકારે વર્તવું, નહીં તો એમને પૂછા નહીં કરવી. જો ન વર્તવું હોય તો આપણી બુદ્ધિ પ્રમાણે વર્ત્યા કરો, કોઈ વાંધો નહીં, એમાં કોઈ પણ દોષ નહીં આવે. તમને હુજ્યું એવું તમે કર્યું છે, તો જે ફળ આવે એ ભોગવવાનું. પણ આવે મોટાને પૂછવા, અને પછી જેટલું પોતાને બંધ બેસે એટલું ગ્રહણ કરે, બાકીનું નહીં. કે બીજો કોઈ મળે આ મૂળજી શેઠ જેવા તો પતી જાય ભાઈ. તો બંધુઓ હેરાન થવાનું થાય. સત્સંગમાં બંધુઓ બધું જ છે. ભૂતકાળમાં હતું આજ નહીં એમ નહીં હો. જે ભૂતકાળમાં જે ભગવાન હતા, જે મુક્ત પુરુષો હતા, જે ભક્તો હતા, બાઈઓ ભાઈઓ, એ જ ભગવાન આજે પણ સત્સંગમાં એ જ ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ છે. એ જ મુક્ત પુરુષની પરંપરા બંધુઓ પ્રગટ અને પ્રત્યક્ષ છે. અને એવા જ વિશ્વાસુ અને સમર્પણના અંગવાળા
જે શાસ્ત્રમાં જે ભક્તોના નામ ગવાય છે એવા ભક્તો, સંતો, ભાઈઓ આ જ સત્સંગમાં વર્તમાન સમયે પણ છે. બંધુ, એવા વિશ્વાસુ, એવા સમર્પણ ભાવવાળા મારે, તમારે, સૌએ આપણે થવાનું છે.